આજની આ કવિતા શરૂ કરતા પહેલાં તમને બધાને હું સોરી કહેવા માંગુ છું. આજની કવિતા થોડી કડવી છે, પ્લીઝ મારા સાથે હજમ કરી લેજો. કેટલો દેખાવો છે આ દુનિયામાં, પ્રેમના નામે લાલચ આપે છે, ફક્ત પોતાનું જોવા બીજાને વાપરી નાખે છે. વાતોને તોડે મરોડે કેવા કેવા બહાના આપે છે. આ દુનિયા જ મતલબની છે, અહીંયા કોણ સાચો પ્રેમ આપે છે? પ્રેમની આ લાગણી કોઈને નથી સમજાતી, કોઈનાથી કોઈ લડાઈ નથી લડાતી. પ્રેમના નામે બસ ખોટા વાયદા અપાય છે, વપરાવ છો તમે જ્યાં સુધી ફાયદા અપાય છે. જ્યારે પોતે એકલા પડે ત્યારે તમારી યાદ આવે છે, કહે છે કે રહેવાતું નથી તમારા વગર, પણ ખુશી બધી મનાવાય છે. દુઃખ ન કરતા એ આંસુ પર તમે, કે આજકાલ તો ખોટા આંસુથી પણ રડાય છે. શું ક્યારે મનમાં એવું થતું નહીં હશે? આંખમાં જોઈને વાત કરે છે, સાચે કોઈ શરમ નહીં હશે? અરીસામાં પોતાને જોઈ શકતા હશે? કેટલું ખોટું કરે છે એ વિચારી શકતા હશે? કેટલી વાર વિચારું કે નિસ્વાર્થ પ્રેમ કોને કહેવાય? પોતાની જાતને ભૂલીને આપવું જોઈએ કે પછી સ્વાર્થી બનીને જ રહેવાય? રોજ જે કંઈક ને કંઈક નવું શીખવા મળે છે, કેમ બનાવવા લોકોને એ જાણવા મળે છે. પ્રેમ ગયો ભાડમાં, પહેલાં પોતાનું જ વિચારો. કલયુગ છે આ તો, બધાથી પહેલાં પોતાને જ રાખો. ભગવાને અમને કેમ એવા ન બનાવ્યા? પોતાની જાતને ભૂલીને કેમ પ્રેમ કરતા શીખડાવ્યા? અહીંયા તો વિચારીએ તો એ કંઈ ખોટું ન થાય, બીજાને તકલીફ થાય તો બધું ત્યાગીને બેસી જવાય. પણ ચાલો, કોઈ વાંધો નહીં, ક્યાંક તો મનમાં સુકૂન છે. ખોટું નથી કરતા કોઈ સાથે, એનો અમને ગુરૂર છે. કેટલો દેખાવો છે આ દુનિયામાં, પ્રેમના નામે લાલચ આપે છે, ફક્ત પોતાનું જોવા બીજાને વાપરી નાખે છે. સોરી દોસ્તો, પણ આ દુનિયાની સચ્ચાઈ છે, એક કડવી સચ્ચાઈ, જે તમને શાયદ તકથી ફેસ કરવી પડશે, અથવા તમે ફેસ કરી ચૂક્યા હશો. જો તમને આ કવિતા સાથે રિલેટ કરો તો કવિતાને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ.